હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે એકદમ સોફ્ટ બાજરીના લોટનું ખીચું કઈ રીતે બનાવવું એ જોઈશું. નોર્મલી આપણે ચોખાના લોટનું, ઘઉંના લોટનું અને જુવારના લોટનું ખીચું તો બનાવતા જ હોઈએ છીએ. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટપટું બાજરીના લોટનું ખીચું કેવી રીતે બનાવવું એ જોઈશું. આ ખીચું ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે આને ખાઈને તમને વિશ્વાસ નહીં થાય કે તમે આને બાજરીના લોટમાંથી બનાવ્યું છે. શિયાળા માટે આ ખીચું ઘણું હેલ્ધી પણ હોય છે. તો ચલો પરફેક્ટ માપ સાથે આ ખીચું બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં છાશ બનાવવા માટે આપણે એક બાઉલમાં 1 કપ એટલે કે ગ્રામમાં 200 ગ્રામ જેટલું ખાટું દહીં ઉમેરીશું. દહીં જો મોડું હશે તો આ ખીચું ખાવામાં બિલકુલ પણ ટેસ્ટી નથી લાગતું, તો દહીં આપણે ખાટું જ લેવાનું છે. હવે એની અંદર આપણે જે કપથી 1 કપ દહીં માપ્યું હતું એનાથી જ માપીને આપણે 2 કપ એમાં પાણી ઉમેરી દઈશું. પાણી જો વધારે હશે તો ખીચું ખાવામાં એકદમ સોફ્ટ બનશે. હવે આપણે એને બરાબર ફેંટી લેવાનું છે, જેથી એની અંદર દહીંની જે પણ ગાંઠ હોય એ બધી જ નીકળી જાય અને છાશ આપણી એકદમ સ્મૂથ બને. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂધ આને મેં ફેંટી લીધું છે. આની અંદર દહીંની સહેજ પણ ગાંઠ નથી. હવે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકીશું. એમાં આપણે 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું જ આપણે એની અંદર ઘી ઉમેરવાનું છે. બાજરીના લોટના ખીચુમાં ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમે ફક્ત એકલું ઘી એડ કરવા માંગો તો પણ કરી શકો છો. તો અહીંયા મેં આમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી પણ ઉમેરી દીધું છે. હવે આપણે આને બરાબર મિક્સ કરીને ગરમ થવા દઈએ. જ્યારે તેલ અને ઘી બંને બરાબર ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં અડધી ચમચી જેટલો અજમો અને અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આપણે સફેદ તલ ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી એમાં આપણે હિંગ ઉમેરી દઈશું અને બધું જ આપણે 10 સેકન્ડ માટે સાંતળી લઈએ. 10 સેકન્ડ પછી આપણે એની અંદર વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેની અંદર મેં 12 કળી લસણની, 3 નંગ તીખા લવિંગિયા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો લઈને નાની ખાંડીમાં વાટી લીધું હતું. ટેબલ સ્પૂનમાં આ 2 ટેબલ સ્પૂન જેટલું છે. સાથે જ આપણે 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલું જે લીલા લસણનું આગળનું સફેદ લસણ આવે છે એ ચોપ કરીને એડ કરીશું અને બધું જ બરાબર મિક્સ કરીને આપણે અડધી મિનિટ માટે ધીમા તાપે સાંતળી લઈશું. આ ખીચુની અંદર તમે લસણ જેટલું વધારે ઉમેરશો એટલે જ એનો ટેસ્ટ સારો આવે છે. અડધી મિનિટ માટે બધું જ મેં બરાબર સાંતળી લીધું છે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાનું છે અને એને બરાબર આપણે મિક્સ કરી લઈએ. હળદર અને કાશ્મીરી લાલ મરચું તમે આ ખીચુમાં જેટલું વધારે ઉમેરશો એટલો જ ખીચુનો કલર સારો આવે છે, નહીં તો આ ખીચુનો કલર બિલકુલ પણ સારો નથી આવતો. તો પહેલાં આપણે આની અંદર જે છાશ બનાવીને રાખી હતી એ ઉમેરી દઈએ અને છાશ બનાવતી વખતે ગેસની ફ્લેમ ધીમી જ રાખવી, કાં તો ગેસ બંધ કરી દેવો, નહીં તો તમારી છાશ જે છે એ ફાટી જશે. અને તમે ચાહો તો છાશ બનાવતી વખતે 1 ટેબલ સ્પૂન જેટલો બાજરીનો લોટ ઉમેરી દેશો તો બિલકુલ પણ તમારી છાશ ફાટશે નહીં. તો છાશ એડ કર્યા પછી હવે તરત જ આપણે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, 1 ચમચી જેટલું, જેથી આ ખીચુનો કલર સરસ આવે. સ્વાદ મુજબ આપણે આની અંદર મીઠું ઉમેરી દેવાનું છે. તો આ 1/4 ચમચી જેટલું મેં મીઠું લીધું છે એ ઉમેરી દઈએ. હવે આપણે આની અંદર 1/4 કપ જેટલો બાજરીનો લોટ ઉમેરવાનો છે. તો 1 કપ બાજરીનો લોટ જો તમે ગ્રામમાં માપશો તો 100 ગ્રામ થાય છે. અહીંયા મેં 200 ml વાળો 1 કપ લીધો છે અને 1/4 કપ લોટ જો તમે ગ્રામમાં માપશો તો 25 ગ્રામ થાય છે. ટોટલ આપણે આની અંદર 125 ગ્રામ જેટલો લોટ ઉમેરવાનો છે અને વેલણની મદદથી આપણે આ રીતે એને મિક્સ કરી લઈશું, કારણ કે જો ચમચાથી મિક્સ કરીશું તો થોડું ઘણું ચમચા પર જ ચોંટી જશે. તો આ રીતે વેલણથી મિક્સ કરી લઈશું તો એકદમ સરસ એ મિક્સ થઈ જશે. તો હવે આ ખીચુને આપણે ટોટલ 12 થી 15 મિનિટ માટે કૂક કરવાનું છે. તો હવે એના ઉપર આપણે એક પ્લેટ ઢાંકી દઈએ અને વચ્ચે વચ્ચે દર 2-2 મિનિટે તમારે આને ખોલીને હલાવતું રહેવાનું છે, નહીં તો એ ચોંટી જશે. 3 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈએ અને એકવાર એને વેલણથી આપણે મિક્સ કરી લઈએ. દર 2-2 મિનિટ પછી તમારે આ રીતે એને ખોલીને મિક્સ કરતું રહેવાનું છે, જેથી એ તળિયામાં ચોંટે નહીં. તો ફરીથી આપણે એને ઢાંકીને ધીમા તાપે કૂક કરીએ. શરૂઆતમાં આપણે 8 થી 10 મિનિટ એને ઢાંકીને કૂક કરીશું, પછી આપણે એને ઢાંકીશું નહીં. તો આ ખીચુને અહીંયા મેં 10 મિનિટ માટે ઢાંકીને કૂક કર્યું હતું. એ પછી પ્લેટ ખોલીને આપણે સતત આ રીતે વેલણથી હલાવતા રહેવાનું છે મીડિયમ ફ્લેમ રાખીને. તો આપણું જે ખીચું છે ધીરે ધીરે બધું જ પાણી બળીને ગાઢું થઈ જશે અને આ રીતે પેન છોડવા લાગશે. તો પેનની સાઈડ ઉપર જે ચોંટ્યું હોય એને પણ વેલણથી કાઢતા રહેવાનું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું અને 1 થી 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 ટેબલ સ્પૂન આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો આ આપણું બાજરીના લોટનું ખીચું બનીને તૈયાર છે. એકદમ સરસ પેન છોડવા લાગ્યું છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. આ ખીચું તમારે આ રીતે લૂઝ જ રાખવાનું છે, કારણ કે જો એ લૂઝ હશે તો જ ખાવામાં મજા આવે છે
અને જેમ જેમ એ ઠંડુ થશે એમ થોડુંક સુકાતું પણ જાય છે. તો આ જ રીતની એની કન્સિસ્ટન્સી રાખવી. જ્યારે તમે આ ખીચું બનાવીને ખાશો ત્યારે જ તમને ખબર પડશે કે અત્યારે આટલું લૂઝ દેખાય છે, પણ ખાતી વખતે એકદમ ડ્રાય થઈ જાય છે. પણ જો લૂઝ રાખ્યું હશે તો ખાવામાં એકદમ પોચું જ લાગશે. તો શિયાળા વગર પણ તમે આ ખીચુંને જ્યારે પણ મન કરે બનાવીને ખાઈ શકો છો. એ એકદમ ટેસ્ટી લાગે છે. ખીચુંને સર્વ કરવા માટે આપણે ઉપરથી થોડુંક સિંગ તેલ, થોડોક અથાણાનો મસાલો, થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા અને લીલું લસણ સ્પ્રિંકલ કરીને અને આપણે ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું બાજરીના લોટનું એકદમ ટેસ્ટી ચટાકેદાર ખીચું બનીને તૈયાર છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો તમે મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.